Good morning, dear students. In last lecture, we have explained important fundamental points of oxides of transitional element. I think so that you all the students will understand that important points very easily. Now we will discuss magnetic property of transitional elements. I think we have discussed in last year, I think so, about magnetic property, but I have not memory in my mind, so I will discuss again this important point. So there are two types of magnetic property of any transitional element. Two types of magnetic properties are there. Number one, it is paramagnetic, and number two, it is diamagnetic. So there are two types of important magnetic properties, paramagnetic and diamagnetic. But how can we know that this is paramagnetic and this is diamagnetic? So according to electronic configuration, according to electronic configuration, we can say that if any atom having unpaired electron, then it is paramagnetic in property, while all the electrons are paired, then it is diamagnetic property. So there are two types of magnetic property. Dear students, mind well these important points: paramagnetic and diamagnetic. If atom having unpaired electron, then it is paramagnetic in nature, and if it has paired electron, then it is diamagnetic in nature. But tomara mind ma question thai gana the su fair padvano chhe to je paramagnetic property wala atoms hoy na e magnet banavama useful hoy ane je diamagnetic wala hoy na e magnet banavama useful hota nathi. Means that means in other words we can say that if this type of atoms having attraction with magnetic field, and this type of atoms having repulsion with magnetic field, okay, so this is diamagnetic and this is paramagnetic. If if the atoms or molecules, if it has diamagnetic or paramagnetic property, then we can easily explain the magnetic domain of this or of these atoms, or in other words we can say that we want to find magnetic moment mu is equal to under root of m into n plus 2 Bohr magneton. BM means Bohr magneton. So this is the formula for the calculation of magnetic moment. So what is magnetic moment? Magnetic moment is nothing, just ye magnetic jo moment cha ne bo wide definition je actual moment ni tama definition nahi api shakta. Bada substances ni alag alag moment hoy cha. Va je electron thi magnetic field thi attract thato hoy na ena mate mu find karvano hoy chhe, ni mu ni value higher hoy na એની સ્ટેબિલિટી ઉપર એસી ઇફેક્ટ કરતો હોય છે, સ્ટેબિલિટી બી હાયર થઈ જતી હોય છે. બટ હાઉ કેન વી ફાઇન્ડ ન્યુ એ હું તમને સમજાવું. બટ હિયર n શું છે? હિયર n ઇઝ ઇક્વલ ટુ અનપેર્ડ ઇલેક્ટ્રોન્સ. ચાલો હવે હું તમને આ મેગ્નેટિક મોમેન્ટ ફાઇન્ડ કરવાની થોડી ડિસ્કશન કરું. સ્પિન ઓનલી, સ્પિન ત્યારે થાય જો અનપેર્ડ હોય તો. હવે એક ન્યુમેરિકલ તમને આપું, એક્ઝામ્પલ લાઈક હેસ. સપોઝ ફાઇન્ડ મેગ્નેટિક મોમેન્ટ ઓફ Ni2+. તો કેમ ફાઇન્ડ કરશો? જોજો તમે, હવે પેલા નિકલ નો ઇલેક્ટ્રોનિક કન્ફિગરેશન લખો. R1 4s2 3d8 18 plus 2 20 plus 8 28. Now we will write electronic configuration of Ni2+. R1,
તમને બધાને ખબર છે કે આયન નું કન્ફિગરેશન લખવું હોય તો જે આઉટર ઓર્બિટ હોય એમાંથી ઇલેક્ટ્રોન રિમૂવ કરવાના હોય, તો 2 ઇલેક્ટ્રોન આઉટર માંથી કાઢી નાખો તો અહીં શું બચે? 3d8 બચે. હવે 3d8 તો આપણે બોક્સ થી કન્ફિગરેશન લખીએ, આ 1 2 3 4 5 6 7 and 8. હવે અહીંયા n ઇઝ ઇક્વલ ટુ કેટલા બચ્યા? અનપેડ છે તો 2 બચ્યા. N is equal to 2, then mu is equal to under root of n into n plus 2. I have a 2 in bracket 2 plus 2, 4 into 2 root card na pole 8 no square root nikde. 8 no root so thai jo 9 no 3 thai, to 8 no approximately 2.87 ke je kai aavtu hoy tamare check kar levanu. Bohr magneton a tamara mate mu no answer thai jay chhe. હજી હું તમને બીજો આના ઉપરથી એક્સ્ટ્રા શીખવાડી દઉં છું. સપોઝ આપણે આવું વિચારે, ચાલો સીકો 3+ કોબાલ્ટ 3+, તો એના માટે પેલા કોબાલ્ટ નું કોન્ફિગરેશન લખાય. કોબાલ્ટ ને એટોમિક નંબર 27 છે, તો 4s2 3d7 છે. હવે આર્ગોન તમારે 3 ઇલેક્ટ્રોન આમાંથી રિમૂવ કરવાના છે. 3 ઇલેક્ટ્રોન રિમૂવ કરો તો 2 આમાંથી નીકળે, 1 આમાંથી નીકળે, તો આ બચશે શું? 3d6. 2 આમાંથી ને 1 આમાંથી નીકળી ગયો, 3d6 થઈ ગયા. હવે આપણે બોક્સ થી પ્રેઝન્ટેશન કરીએ. 1 2 3 4 5 1 2 3 4 5 and 6, આ તમારા માટે 3d6 નું કન્ફિગરેશન આપણે અહીંયા બતાવી દીધું છે. હવે 3d6 આપણે બતાવી દીધું, તો અહીંયા આપણા માટે એટલું ક્લિયર થઈ ગયું કે n ઇઝ ઇક્વલ ટુ શું થઈ ગયા આપણા માટે? 4. સો મ્યુ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ ઓફ n n પ્લસ 2. સો રૂટ n ઇઝ ઇક્વલ ટુ શું છે? 4. આ 4 પ્લસ 2 6 4 ઝા 24. 24 નો રૂટ કાઢી નાખો એટલે CO3 પ્લસ ની મેગ્નેટિક મોમેન્ટ શું છે એનો તમને આઈડિયા આવી જશે. હવે એક એક્ઝામ્પલ 8.8 છે. એક્ઝામ્પલ એમ છે, કેલ્ક્યુલેટ ધી મેગ્નેટિક મોમેન્ટ ઓફ ડાયવેલેન્ટ આયન. અહીંયા હું ક્વેશ્ચન લખી લઉં, કેલ્ક્યુલેટ મેગ્નેટિક મોમેન્ટ ઓફ ડાયવેલેન્ટ આયન, ડાયવેલેન્ટ આયન ઇન એક્વિયસ સોલ્યુશન, in aqueous solution if its atomic number is 25. If its atomic number is 25, તો આપણે ચેક કરીએ, જસ્ટ સી મેંગેનીઝ નો એટોમિક નંબર 25 છે. તો પેલા મેંગેનીઝ નું કન્ફિગરેશન લખવાનું, 4s2 3d5 d. સ્ટુડન્ટ્સ ઘણા બધા ઉતાવળા અને મારે એવું કેવું પડે, અહીંયા કોબાલ્ટ 3+ હોય તો કોબાલ્ટ નો એટોમિક નંબર 27 કરે, 3 ઇલેક્ટ્રોન એમાંથી જ રિમૂવ કરી નાખે, 24 ત્યાં પછી કન્ફિગરેશન લખે, એવા ધંધા ના કરતા હો. પેલા કોબાલ્ટ લખવાનું પછી 3+ કરવાનું, બહુ વધારે પડતું પણ થિંકિંગ નહીં કરવાનું, સીધા ઇલેક્ટ્રોન રિમૂવ કરી પછી જેટલા બચે એનું કન્ફિગરેશન લખે. એ ક્રોમિયમ નું થઈ જશે, કોબાલ્ટ નહીં થાય. તો મેંગેનીઝ 4s2 3d5. હવે એમ કે છે ડાયવેલેન્ટ આયન છે, ડાયવેલેન્ટ આયન હોય તો 2 ઇલેક્ટ્રોન રિમૂવ કરવા પડે, Mn2+ 2+ કાઢી નાખો, શું બચશે? 3d5 સેટઅપ કરી લો. n ઇઝ ઇક્વલ ટુ 5 થઈ ગયા ને, 3d5 તમારે પ્રેઝન્ટેશન કરશો, આનું બોક્સ પ્રેઝન્ટેશન થાય. સો 1 2 3 4 and 5 ઇલેક્ટ્રોન્સ આવે છે, સો n ઇઝ ઇક્વલ ટુ 5. ઇવન વી વિલ પુટ ધ વેલ્યુ ઓફ n, 5 + 2 = 7, 5 = 35, હાઈએસ્ટ અનપેડ ઇલેક્ટ્રોન થયા. જેમ અનપેડ ઇલેક્ટ્રોન હાઈએસ્ટ, એની સ્ટેબિલિટી હાઈએસ્ટ થઈ જાય, ધેટ મીન્સ કે એનો મ્યુ મોટો જ હોય, એટલે તમને આનાથી ખબર પડે કે હાયર ધ વેલ્યુ ઓફ મેગ્નેટિક મોમેન્ટ સ્ટેબિલિટી ઇઝ હાયર. વાઇસ વર્સા ધીસ સ્ટેટમેન્ટ ઇઝ કન્સર્ન્ડ વિથ ધીસ વર્ક. સો વી કેન ઇઝીલી એક્સપ્લેન ધીસ મેગ્નેટિક મોમેન્ટ ઓફ ડાયવેલેન્ટ આયન ઇન એક્વિયસ સોલ્યુશન ઓફ ઇટ્સ એટોમિક નંબર. અને તમને હું આવા અત્યારે જે બીજા એક્સ્ટ્રા કેટલાક છે પ્રેક્ટિસમાં આપી દઉં છું, જેનું તમે મેગ્નેટિક મોમેન્ટ ફાઇન્ડ કરી લેજો. Mn2+ Cr3+ CO2+ Cu1+
Zn2+ અને બધાની પ્રોપર્ટી સમજો તમે પેરામેગ્નેટિક વાળા છો ઘણા બાજુ આ બધાય પેર્ડ હોય ને તો n = 0 થાય જો n = 0 થાય તો μ ઇ 0 જ આવે ઇ ડાયમેગ્નેટિક છે μ એની 0 થઈ ગઈ છે આ આયન બિહેવિયર મેં અહીંયા લઈ લઉં છું ઓકે સો યુ ઓલ હેવ ટુ કેલ્ક્યુલેટ this solution અને અહીંયા તમને હું ચેન્જ કરીને આ મૂકી દઉં છું બીકોઝ આ તો આપણે કેલ્ક્યુલેટ કર્યો છે તો આપણા માટે આજનો લેક્ચર એ મેગ્નેટિક મોમેન્ટ ફાઇન્ડ કરવાનો લેક્ચર છે એટલે ટોટલ એમસીક્યુ બેઝ છે તમારે કોઈ બીજો આન્સર કરવાની જરૂર જ નથી આટલું આવડતું હોય એટલે આપણે કોઈ ઉપાધિ નથી બીજું તમને કોઈ મેટર હું શાંતિથી જે વાત કરું છું સાંભળી લેજો કે જેમાં અનપેડ ઇલેક્ટ્રોન આવતા હોય ને અનપેડ ઇલેક્ટ્રોન્સ આર પ્રેઝન્ટ ઇન એની એટમ then it is colorful atom mind well this important point jema unpaired electron che e badha j keva che colorful che ane jema paired che badha colorless che એટલે તમને suppose કે એમ કે Zn2+ નો કલર શું છે તો Zn2+ colorless થશે કેમ એની અંદર બધે paired electron છે એટલા માટે એટલે complete orbital હોય ને તો એ બધા colorless થઈ જાય અને incomplete હોય તો એ colorful થઈ જાય પછી એમાં કોઈનો yellow color હોય તો તમે એમ મને પૂછો સરનો કલર કયો છે તો એવી રીતે કોઈ સાયન્ટિસ્ટને ખબર ના પડે વી કેન નોટ જજ વિથ ધ હેલ્પ ઓફ ઇલેક્ટ્રોનિક કન્ફિગરેશન બીકોઝ ઇટ્સ અ ફિઝિકલ પ્રોપર્ટી ઓફ એન એલિમેન્ટ એ કલરફુલ છે કે કલરલેસ છે એ ખબર પડે બટ કયો કલર છે એની ફિઝિકલ કેરેક્ટરિસ્ટિક છે એવી રીતે ખબર પડવાનું નથી ઇઝ ઇટ ક્લિયર તો આજના આપણા લેક્ચરમાં આપણા મેગ્નેટિક મોમેન્ટની સારી એવી ઇન્ફોર્મેશન કલેક્ટ કરેલી છે અને બધા સ્ટુડન્ટે સારી રીતે મેગ્નેટિક મોમેન્ટને સ્ટડી કરશે એટલે કોઈ ટાઈપનો પ્રોબ્લેમ તમને નહીં થાય ઓકે સો થેન્ક યુ ઓલ ફોર ટુડેઝ લેક્ચર